હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું લાલ મરચાંનું ખાટું મીઠું અથાણું. ફ્રેન્ડ્સ, ગોળ કેરીનો સ્વાદ ભૂલાવે ને એવું આ અથાણું તૈયાર થાય છે અને બનાવવાનો સમય માત્ર 15 મિનિટ. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ચટપટા સ્વાદ સાથે લાલ મરચાંનું ખાટું મીઠું અથાણું. તો લાલ મરચાંનું ખાટું મીઠું અથાણું બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ લાલ મરચાં લીધા છે. મરચાંની પસંદગી કરવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ કડક અને ફ્રેશ હોય ને એવા મરચાંનું અથાણું કરવાનું, તો તમારું અથાણું લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. મરચાંનો ઉપયોગ કરતાં પહેલાં મરચાંને સારી રીતે ધોઈ લીધા છે અને કોટનના કપડાથી લૂછી લીધા છે. આ પ્રોસેસ પણ ખાસ ધ્યાનમાં રાખવાની કે મરચાં ધોઈને જ આપણે ઉપયોગમાં લેવાના છે. અથાણું બનાવવામાં થોડી નાની નાની બાબત ધ્યાનમાં રાખશો ને તો તમારું અથાણું આખું વરસ ખરાબ નહીં થાય અને કલર પણ એકદમ સરસ લાલ ચટક જળવાઈ રહેશે. હવે આપણે મરચાં સમારી લેશું. તો મરચાં સમારવા માટે ડીટાનો ભાગ આ રીતે અલગ કરી અને એક મરચાંના આપણે 4 ભાગ કરી લેશું. તમે અહીંયા જોઈ શકો છો કે ફ્રેશ મરચાં હોય ને તો અંદરના બિયા પણ એકદમ સરસ કૂણા હોય. આ રીતે મરચાં લેશો ને એટલે તમારું અથાણું પરફેક્ટ જ બનશે. બિયા અને રેસાનો ભાગ ચપ્પુની મદદથી આ રીતે અલગ કરી લેવાનો. મરચાં સમારવામાં તમને એવું લાગે કે તમારા હાથ બળે તો તમે ગ્લવ્સ પહેરીને આ મરચાં સમારી શકો છો, અથવા હાથ તેલવાળો કરી લેવાનો તો પણ તમારા હાથ બિલકુલ બળશે નહીં. તો આ રીતે આપણે મરચાંના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. મરચાં સમારી લીધા છે. હવે મરચાં સાથે આપણે હળદર અને મીઠું ઉમેરી દઈશું. આ સ્ટેપ બિલકુલ મિસ નહીં કરતા. હળદર મીઠું ખાસ ઉમેરવાના છે. મીઠું છે એ પ્રિઝર્વેટિવનું કામ કરશે અને હળદર છે એ એન્ટીઓક્સિડન્ટનું કામ કરશે. મરચાંનું અથાણું લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. હવે આ રીતે ઉછાળી અને હળદર મીઠું મરચાં સાથે સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણી ચેનલ ઉપર લગભગ બધા અથાણાની રેસીપી તમારી સાથે શેર કરેલી છે. સાકરમાં બનેલું લાલ મરચાંનું અથાણાની રેસીપી નહોતી તો એ પણ આજે તમારી સાથે શેર કરું છું. આ સિવાયના તમારે કોઈ બીજા અથાણાની રેસીપી જોવી હોય તો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો. હવે મરચાં સાથે હળદર મીઠું મિક્સ કરી દીધું છે. આપણે 10 થી 15 મિનિટ રેસ્ટ આપશું. ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. હવે મસાલો બનાવવા માટે આપણે 250 ગ્રામ મરચાં લીધેલા. તો ઘરમાં રહેલી સિમ્પલ ચમચીના માપથી મેં માપ લીધેલો છે. 3 ચમચી રાઈના કુરિયા ઉમેરશું. એની સાથે 2 ચમચી ધાણાના કુરિયા ઉમેરશું. તમારી પાસે જો ધાણાના કુરિયા ના હોય તો સૂકા ધાણાનો ઉપયોગ કરી શકો છો. કુરિયાની બદલે તમારે 2 ચમચી સૂકા ધાણા ઉમેરવાના અને 1 ચમચી મેથીના કુરિયા ઉમેરશું. રાઈ, મેથી અને ધાણાના કુરિયાનું પ્રમાણ આ રીતે રાખવાનું છે. 1 ચમચી વરિયાળી ઉમેરશું અને બધી જ સામગ્રી આપણે રફલી પીસી લેશું. તો અહીંયા તમે જુઓ આ રીતે મેં મસાલો તૈયાર કરી લીધો છે. એકદમ બારીક પાવડર નથી કરવાનો. ઘણા લોકો આ કુરિયા આખા પણ ઉમેરતા હોય છે, પણ આ રીતે થોડા રફલી પીસીને તમે અથાણા સાથે કુરિયા મિક્સ કરશો ને તો મરચાં સાથે આ મસાલો એકદમ સારી રીતે ચોંટી જશે અને અથાણું વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે. મરચાં સાથે હળદર મીઠું મિક્સ કર્યાને 15 મિનિટ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ કે હળદર મીઠાનું પાણી થઈ ગયું છે. તો આ પાણી આપણે અલગ કરી લેશું. તો અહીંયા મેં કાણાવાળા ચાયણો લીધેલો છે. તો ચાયણામાં આપણે બધા જ મરચાં ઉમેરી દઈશું, જેથી મરચાંમાં રહેલું એક્સ્ટ્રા પાણી નીતરી જાય. તો આ મરચાં આપણે આમ જ રાખી દઈશું અને આગળની પ્રોસેસ ગેસ પર કરશું. અથાણું બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તો અત્યારે 1 મોટો ચમચા જેટલું તેલ મૂકેલું છે. તેલનું પ્રમાણ તમારી રીતે વધારે કે ઓછું કરી શકો છો, પણ અથાણામાં થોડું વધારે તેલ મૂકશો ને તો લાંબા સમય સુધી તમારું અથાણું ખરાબ નહીં થાય. તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની. ગરમ તેલમાં અડધી ચમચી હિંગ ઉમેરશું. હિંગનો સ્વાદ દરેક અથાણામાં સરસ આવતો હોય છે, એટલે થોડી ચડિયાતી ઉમેરવાની. અને જે આપણે મસાલો તૈયાર કરીને રાખેલો છે ને એ મસાલો આપણે તેલ સાથે ઉમેરી દઈશું, જેથી મસાલો સરસ સંતળાઈ જાય અને એકદમ સરસ ફ્લેવરફુલ અથાણું તૈયાર થાય. એકદમ ધીમા ગેસ પર જ આપણે આ મસાલો સાંતળવાનો છે. બિલકુલ ગેસની ફ્લેમ વધારવાની નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો ગેસની ફ્લેમ ફાસ્ટ હશે ને તો મસાલો બળી જશે અને અથાણાનો કલર કાળો થઈ જશે. મસાલા તેલમાં સંતળાશે ને એટલે એકદમ મસ્ત સુગંધ આવવા માંડશે.
તો અહીંયા થોડી જ વારમાં બધો મસાલો સરસ સંતળાઈ ગયો છે. તો એક્સ્ટ્રા પાણી નિતારીને રાખેલા મરચાં છે એ આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે રેગ્યુલર મારા વિડીયો જોતા હશો ને તો તમને ખ્યાલ જ હશે કે મારી રેસીપી એકદમ ઇઝી અને સિમ્પલ હોય છે. ઘરમાં રહેલા સિમ્પલ મસાલામાંથી જ હું એકદમ સ્વાદિષ્ટ રેસીપીઓ તમારી સાથે શેર કરતી હોઉં છું. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને એક લાઈક તો ચોક્કસ આપજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં મારા વિડીયો શેર કરતા રહેજો. મરચાં પણ મસાલા સાથે સારી રીતે સાંતળી લેશું. તો એકાદી મિનિટમાં જ અહીંયા જુઓ કે આપણા મરચાં મસાલા સાથે સરસ સંતળાઈ ગયા છે. હવે મરચાંની સાથે 1 કપ અને વજનમાં જોઈએ તો 200 ગ્રામ જેટલી સાકર ઉમેરશું. તમે સાકરની જગ્યાએ ખાંડનો ઉપયોગ કરી શકો છો કે પછી ગોળ પણ ઉમેરી શકો છો. આપણે 250 ગ્રામ મરચાં લીધેલા, તો મરચાંના ડીટા અને બિયાનો ભાગ અલગ કરતાં 50 ગ્રામ જેટલી વસ્તુ આપણે વેસ્ટ થયેલી છે. તો પાછળ 200 ગ્રામ જેટલા જ મરચાં વધેલા હોય છે. તો 200 ગ્રામ મરચાં સાથે 200 ગ્રામ સાકર ઉમેરેલી છે. તો સાકર આ રીતે હળવા હાથે મિક્સ કરી લેશું. તમે સાકરનો પાવડર કરીને પણ ઉમેરી શકો છો, પણ થોડી જ વારમાં સાકર સારી રીતે મેલ્ટ થઈ જશે અને એની સાથે મરચાં પણ સારી રીતે બફાઈ જશે. તો અહીંયા એકાદી મિનિટમાં તમે જોઈ શકો છો કે સાકર મેલ્ટ થવા માંડી છે. સાકર જો તમે પીસી અને મરચાં સાથે ઉમેરશો ને તો સાકરનું પાણી ઝડપથી છૂટું થશે અને મરચાંને કૂક થતાં પણ વાર લાગશે. આ રીતે તમે ખડી સાકર આ મરચાં સાથે ઉમેરી દેશો ને એટલે જેમ જેમ સાકર કૂક થતી જશે એમ થોડી થોડી ઓગળતી જશે અને એની સાથે મરચાં પણ કૂક થતા જશે. તો તમે જોઈ શકો છો કે આપણી સાકર થોડી થોડી મેલ્ટ થવા માંડી છે. વચ્ચે વચ્ચે આ રીતે ઉપર નીચે મરચાં કરતું રહેવાનું. 2 થી 3 મિનિટમાં જ આપણી મોટા ભાગની સાકર મેલ્ટ થઈ ગઈ છે. અહીંયા જુઓ, અને સાકરનું પાણી પણ બિલકુલ છૂટું પડેલું નથી. એટલે આગળ કહેલું એમ અથાણામાં બધી નાની નાની ટિપ્સ તમે ધ્યાનમાં રાખીને કરશો ને તો પહેલી જ વખતમાં તમારું અથાણું પરફેક્ટ તૈયાર થશે. હવે આ ટાઈમે બાકીના થોડા મસાલા પણ ઉમેરી દઈશું, જેમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન મીઠું. મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું જેથી તમારું અથાણું લાંબા સમય સુધી ખરાબ ના થાય. અને 2 ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું. કશ્મીરી લાલ મરચાંથી અથાણું તીખું નહીં થાય, પણ અથાણાનો કલર બહુ સરસ આવશે. મરચાં તો ઓલરેડી તીખા હોય જ છે, એટલે તમારે જો લાલ મરચું ના ઉમેરવું હોય ને તો મરચું સ્કીપ પણ કરી શકો છો. બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. હવે બધી જ સાકર સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને સાકરની સાથે મરચાં પણ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે ચાસણી ચેક કરી લઈએ. તો થોડો રસો આ રીતે ચમચામાં લેશું અને 2 આંગળી વચ્ચે ચાસણી ચેક કરશું. તમે જોઈ શકો છો કે 1 તારની ચાસણી તૈયાર થયેલી છે. આ ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી આપણે 2 મોટા લીંબુનો રસ ઉમેરશું. લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી જ લીંબુનો રસ ઉમેરવાનો છે. જો ચાલુ ગેસે તમે લીંબુનો રસ ઉમેરશો ને તો અથાણામાં થોડી કડવાશ આવી જશે. અને બધું મિક્સ કરી લેશું. લીંબુનો રસ મિક્સ કર્યા પછી તમને એવું લાગતું હશે કે અથાણામાં ચાસણી ઢીલી થઈ ગઈ છે, પણ અથાણું ઠંડુ થશે ને એટલે ચાસણી પરફેક્ટ થઈ જશે. હવે અથાણું ઠંડુ થવા દેશું, પછી આગળની પ્રોસેસ કરશું. અથાણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને હું તમને ચાસણી પણ બતાવી દઉં. અહીંયા તમે જુઓ 1 તારની ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે. અથાણું એકદમ સરસ ઠંડુ થાય ને પછી જ બોટલમાં ભરવાનું છે. આપણું અથાણું અત્યારે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. સેજ પણ ગરમ હોય ને તમે બોટલમાં ભરશો ને તો પણ અથાણામાં ફૂગ ચડી જશે. આવી નાની નાની બાબત અથાણું ભરવા ટાઈમે ખાસ ધ્યાનમાં રાખવાની. તો તૈયાર કરેલું અથાણું એક બાઉલમાં લઈ લેશું. અથાણું ભરવામાં બોટલ જે ઉપયોગમાં લેતા હોય ને એને સારી રીતે ધોઈ તપાવી અને પછી બોટલમાં અથાણું ભરવાનું. તો લાંબા સમય સુધી તમારું અથાણું બિલકુલ ખરાબ નહીં થાય. અને જ્યારે તમે બોટલમાંથી અથાણું કાઢો ને ત્યારે એકદમ સાફ અને ચોખ્ખી ચમચીથી તમારે અથાણું કાઢવાનું. ભીની ચમચીથી ક્યારેય પણ અથાણું નહીં લેવાનું. તમે અહીંયા અથાણાની થિકનેસ જોઈ શકો છો. પરફેક્ટ રસા સાથે આપણું અથાણું તૈયાર થયેલું છે. અહીંયા તમે અથાણાનો કલર જોઈ શકો છો. ફ્રેન્ડ્સ,
એકદમ લાલ ચટક કલર આવેલો છે અને સ્વાદ તો એવો કે એક વખત બનાવો ને એટલે વારે વારે તમારે આ અથાણાની ડિમાન્ડ આવશે. એકદમ ખાટું મીઠું ચટપટા સ્વાદ સાથેનું બનેલું અથાણું તૈયાર છે. આ અથાણું તમે રોટલી, ભાખરી, પૂરી, પરોઠા કે પછી રેગ્યુલર રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી નાની નાની ટિપ્સ સાથે બનેલા લાલ મરચાંના અથાણાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.